જો તમારે સમજદારીપૂર્વક જીવવું હોય તો તમારે તે ધરતી જેના ઉપર તમે જીવો છો તેની સાથે સંપર્ક રાખવો જોઈએ। ધરતી સાથે સંપર્કમાં રહેવાથી તંદુરસ્તી બધી રીતે જળવાઈ રહેશે। તો શું કોઈ રીત છે તેમ કરવાની? હા, ચોક્કસ પદ્ધતિઓ છે જેનાથી આપણે આમ કરી શકીએ। અમે તમને આ પદાર્થ આપીશું। આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ પુષ્કળ લાભો થશે જે એક વ્યક્તિ સ્પષ્ટપણે જોઈ શકશે। આ સૃષ્ટિમાં ભૌતિકતામાં તમારી સાથે સૌથી નજીકનું તમારું શરીર છે અને આ શરીર ધરતીનો માત્ર એક ટુકડો છે। તમે માત્ર ધરતીમાંથી ઉપસેલો એક નાનો ભાગ છો। અત્યારે તમે તે ઉપસેલો ભાગ જે આમ તેમ કૂદી રહ્યો છે, થોડા સમય બાદ તમે એક નાનકડી ટેકરી બની જશો। તમે પોતાના વિશે ઘણી બધી ફેન્સી ધારણાઓમાં વિશ્વાસ કરતા હશો, પરંતુ તે વાસ્તવિકતા નથી। કોઈક રીતે આ મૂળભૂત વસ્તુ કે આપણે માત્ર આ માટીનો એક ઉપસેલો ભાગ છીએ જેની ઉપર તમે અત્યારે બેઠેલા છો, તે સામાન્યપણે ભૂલાઈ ગયું છે જ્યાં સુધી આપણને દફનાવવામાં ન આવે ત્યાં સુધી। જો તમારે સમજદારીપૂર્વક જીવવું હોય તો તમારે તે ધરતી જેના ઉપર તમે જીવો છો તેની સાથે સંપર્ક રાખવો જોઈએ। આજે કારણ કે આપણે આ સંપર્ક ખોઈ ચૂક્યા છીએ, અમુક રીતે તમે અવ્યવસ્થિત થઈ જાઓ છો। આ વ્યવસ્થા રોગને નોતરી શકે છે અને નબળાઈને અને છેવટે સિસ્ટમની જ અસ્થિરતા તરફ દોરી જાય છે। આપણી સિસ્ટમના તત્વોની અખંડિતતા મજબૂત કરવી અત્યંત અનિવાર્ય છે। તો શું તેમ કરવાની કોઈ રીત છે? હા, ચોક્કસ પદ્ધતિઓ છે જેનાથી આપણે આમ કરી શકીએ। અમે તમને આ પદાર્થ આપીશું જેને થાઈમનનું કહે છે, જેનો અર્થ છે ધરતી માતા। આ 5 અલગ પાસાઓનું મિશ્રણ છે। આમાં લગભગ 50% માટી છે, થોડા ઘણા પ્રમાણમાં મગનો લોટ છે જેને ઓર્ગેનિક કપૂર કહેવાય છે તે પણ છે, અને થોડાક પ્રમાણમાં અરીઠાનો પાવડર છે, અને બીજી એક ઔષધિ પણ છે। And there is a little bit of soap nut powder and there is one more herb in that all together। આ બધું એકસાથે તમે આ લગાવી શકો છો। જો તમારી પાસે સમય હોય તો સૌથી ઉત્તમ રીત છે તેને આખા શરીર પર લગાવી દેવું અને તમારી સાધના કરવી અને પછી શાવર લો સાબુનો ઉપયોગ કર્યા વગર, કારણ કે આ સાબુનું કામ કરશે કેમ કે તેમાં અરીઠાનો પાવડર છે અને બીજા પાસાઓ પણ છે। આ તમારા શરીર પર કપૂરની એક હળવી સંવેદના છોડી જશે। આ સ્વાસ્થ્ય સુધારે છે ઘણી બધી રીતે। તે તમારી ત્વચા પરના છિદ્રોને ઉઘાડે છે। જો તમે આમ ઓછામાં ઓછા 2-3 કલાક માટે કરો, કોઈ ક્રીમ કે તેલ કે બીજું કંઈ પણ ન લગાવશો, કારણ કે શરીરને શ્વાસ લેવો જરૂરી છે। શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા માત્ર નસકોરા દ્વારા નથી થતી, ત્વચાના દરેક છિદ્રે શ્વાસ લેવો જરૂરી છે। તે જેટલો વધારે શ્વાસ લેશે તેટલું વધારે જોડાણ તેનું તમારી આસપાસની વસ્તુઓ સાથે થશે, અને જો તમે તમારા શરીરને શ્વાસ લેવા દો તો તમારું શક્તિશાળી શરીર સારી રીતે વિકસિત થશે। તમારે આ સમજવું જોઈએ કે જો તમે કોઈ તેજ કેમિકલ શરીર પર લગાવશો તો પ્રાકૃતિક પ્રતિકારને લીધે છિદ્રો બંધ થઈ જશે। આમ બને છે જ્યારે તમે સાબુ લગાવો છો, તે બંધ થાય છે। વેલ, જો જરૂરી હોય અને તમારું શરીર અમુક સ્થિતિમાં હોય અને તમે સાબુ વાપરવા માંગતા હો તો બરાબર છે। એવું નથી કે તમારે આ બાબતે ચુસ્ત રહેવું, પરંતુ સામાન્ય રીતે જાગરૂક રહેવું કે કોઈ પણ વસ્તુ જે ચીકણી કે તેલયુક્ત હોય તેને ચોપડવાથી પણ છિદ્રો બંધ થાય છે। કોઈ પણ પ્રકારનું કેમિકલ ચોપડવાથી શરીર કુદરતી રીતે સંકોચાઈને બંધ થાય છે, તે થોડા સમય બાદ ખુલશે, પરંતુ તે સમયે તે બંધ થઈ જશે। ખાસ કરીને જો તમે ઠંડા પાણી વડે સ્નાન કરો તો શરીર ખુલવું જોઈએ, શરીરને પાણી મળવું જોઈએ, અને જો તમે આનો ઉપયોગ કરશો સાબુ તરીકે પણ, તમારે જેટલું ચોપડવું હોય તેટલું ચોપડીને તેને પાણી વડે ધોઈ કાઢો તો તમે જોશો કે શરીરને કેટલો તફાવત લાગશે। આના પોતાના કારણે નહીં, પરંતુ જેવી રીતે તે તમને તત્વો પ્રત્યે ખુલ્લા કરે છે તેના કારણે। પરંતુ જો તે તમારી માટે શક્ય નથી અને તમારી પાસે અમુક જ સમય છે તમારી સાધના કરવા માટે, તો જે જગ્યાઓએ તમારે આ ચોપડવું જોઈએ તે છે તમારા પગના તળિયા, જે ખૂબ અગત્યનું છે, અને તમારી હથેળી, નાભીની આસપાસ, અનાહત જ્યાં બંને પાંસળીઓ મળે છે, ગળાનો ખાડો અથવા આખા ગળા પર, અને કપાળ, માત્ર અહીં ભંવરોની વચ્ચે તમે ચોપડી શકો છો, અથવા તમે આખા કપાળ પર લગાવી શકો છો, અથવા તમે તમારા આખા ચહેરા પર લગાવી શકો છો જો તમે ઈચ્છો તો।
પરંતુ આમ કરવું એ સગવડનો સવાલ છે. તમે કદાચ કામ કરતા હો અને લોકોને ચહેરા પર માટી સાથે મળવું તે કદાચ સંભવ ન પણ હોય, તમે તેને ખાલી આમ રાખી શકો છો. જેમ આપણે વિભૂતિ રાખીએ છીએ તેમ તમે ચોપડી શકો છો, તમારી સગવડ હોય તે પ્રમાણે કરી શકો છો. પરંતુ જો તમે ઓછામાં ઓછું મહિને એકવાર કે અઠવાડિયે એકવાર ગમે ત્યારે જ્યારે પણ શક્ય હોય આખા શરીર પર લગાવીને તે કરો તો તેમાં કોઈ નુકસાન નથી. જો તમે ચંદ્રના એક કાળચક્રમાં ઓછામાં ઓછો એક દિવસ, એટલે કે એક દિવસ અમાસથી પૂનમ વચ્ચે અને એક દિવસ પૂનમથી અમાસ વચ્ચે ફાળવો, તો તેનો અર્થ છે દરેક 14 કે 15 દિવસે જો તમે એક દિવસ રાખો જ્યારે તમે માથાથી પગના તળિયા સુધી તેને ચોપડી 2-3 કલાક રાખો તો આરોગ્ય અને સુખાકારીની દ્રષ્ટિએ પુષ્કળ લાભ થશે, જે તમે સ્પષ્ટ રીતે જોઈ શકશો.